કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એમાં પ્રકરણ નંબર 3 નંદુ સાથે એક દિવસ તે આપણે આઈડિયલમાં ભણવાનું છે। આગળના વિડીયોમાં આપણે ચોપડીમાં પૂર્ણ કર્યું છે। આજે આપણે આઈ બુકની શરૂઆત કરીશું। તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુક કાઢશે અને આઈ બુકમાં પ્રકરણ નંબર 3 નંદુ સાથે એક દિવસ। પહેલો પ્રશ્ન એવો છે બાળ મિત્રો કે નંદુ હાથીનું બચ્ચું છે। તો બાળ મિત્રો નંદુ કોણ હતું? હાથીનું બચ્ચું જ હતું ને। તો એ વિધાન કેવું આવશે? ખરું। ત્યાર પછી છે નંદુ કોની વચ્ચે સૂતું હતું? તો બાળ મિત્રો એનો જવાબ આવશે કે નંદુ હાથીઓના ટોળાની વચ્ચે સૂતું હતું। આવડે ને બાળ મિત્રો? હા। ત્યાર પછી ત્રીજું છે નંદુના ખાલી જગ્યા હાથીના ટોળામાં સૌથી ગરડા હતા। તો મેં તમને જ્યારે પુસ્તકમાં પાઠ ચલાવ્યો ત્યારે સમજાવ્યું હતું કે નંદુના નાની હતા ને હાથીના ટોળાના સૌથી ગરડા હતા। તો નાની આપણે ખાલી જગ્યામાં લખવાનું છે। તો બધા બાળ મિત્રો ખાલી જગ્યામાં લખશે નાની। ત્યાર પછી છે મમ્મીના મમ્મીને શું કહેવાય? તો બાળ મિત્રો તમને ખબર છે ને મમ્મીના મમ્મીને શું કહેવાય? તો આપણે લખીશું મમ્મીના મમ્મીને નાની કહેવાય છે। ચલો લખો બધા બાળ મિત્રો। ચલો ગાય ભાંભરે તો હાથી શું કરે? તો હાથી શું કરે બાળ મિત્રો? તો ચીઘાડે। શું કરે? છીંગાડે। ત્યારબાદ છે છઠ્ઠું કે બપોર પડતા કોણે ચીંગાડ નાખી બપોર પડતા? તો જવાબ આવશે નંદુના નાનીએ। ત્યાર પછી છે સાતમું બધા હાથીઓ કોની પાછળ ચાલી? બધી હાથણીઓ કોની પાછળ ચાલી? તો નંદુની નાનીની પાછળ બધી હાથણીઓ ચાલી। ત્યારબાદ આઠમું છે બધી હાથણીઓ જંગલમાં જુદી જુદી જગ્યાએ ગઈ? તો હા એ વિધાન ખરું છે। ત્યાર પછી નવમું છે બધી હાથણીઓએ ખાલી જગ્યા અને ખાલી જગ્યા ખાધી? તો કોઈએ ઝાડના પાન અને કોઈએ ડાળીઓ ખાધી। ત્યારબાદ દસમું છે નદીના પાણીમાં કોને મજા આવી ગઈ હતી? જવાબ આવશે નદીના પાણીમાં હાથીઓના બચ્ચાને મજા આવી ગઈ હતી। ત્યાર પછી છે નંદુની માં ક્યાં પડી હતી? તો બાળ મિત્રો એનો જવાબ આવશે કે નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી હતી। 12મું છે એક પુખ્ત હાથી એક દિવસમાં ખાલી જગ્યા કિગ્રાથી પણ વધુ પર્ણો અને ડાળીઓ ખાય છે? તો બાળ મિત્રો જે પુખ્ત હાથી છે પુખ્ત ઉંમરનો તે એક દિવસમાં 100 કિલોથી પણ એટલે 100 કિલોગ્રામથી પણ વધુ પર્ણો અને ડાળીઓ ખાય છે। તો એમાં જવાબમાં લખવાનું છે 100। ત્યારબાદ છે 13મું હાથી દિવસમાં કેટલા કલાક સૂવે છે? તો બાળ મિત્રો એના જવાબમાં આવશે કે હાથી દિવસમાં 2 થી 4 કલાક સૂવે છે। ત્યાર પછી છે 14મો પ્રશ્ન હાથીઓ બહુ આરામ કરતા નથી? તો હા એ વિધાન ખરું છે એ લોકો બહુ આરામ કરતા નથી। હાથીને ક્યાં રમવું ખૂબ ગમે છે? પાણીમાં, મેદાનમાં, કાદવમાં કે એ અને સી એટલે કે પાણીમાં અને કાદવમાં બંનેમાં? તો બાળ મિત્રો જવાબ આવશે ડી કે પાણીમાં પણ બહુ રમવું ગમે છે અને કાદવમાં પણ બહુ રમવું ગમે છે। ખાલી જગ્યા હાથીની ચામડીને ઠંડક આપે છે? તો બાળ મિત્રો જ્યારે આપણે પુસ્તકમાં ભણાવ્યું ત્યારે પણ આવ્યું હતું કે કાદવમાં હાથીની ચામડીને ઠંડક મળે છે। હાથીઓના કાન ખાલી જગ્યા જેવું કામ કરે છે? તો બાળ મિત્રો હાથીઓના કાન એ પંખા જેવું કામ કરે છે। તો તેમાં લખો પંખા। ત્યાર પછી 18મું છે હાથી શરીરને ઠંડુ રાખવા શું કરે છે? તો હાથી શરીરને ઠંડુ રાખવા કાન હલાવે છે। 19મું છે હાથીઓના કાન તેમને કેવી રીતે ઠંડક આપતા હશે?
તો બાળમિત્રો, હાથીના કાન મોટા પંખા જેવા મોટા હોય છે. હાથી પોતાના મોટા કાનને હલાવતો રહે છે, જે પંખાની જેમ કામ કરે છે. પરિણામે હાથીને હવાને કારણે ઠંડક લાગે છે. નંદુ કેટલા મહિનાનો છે બાળમિત્રો? તો નંદુ 3 મહિનાનો છે. જવાબ આવશે બી. ત્યાર પછી છે 21મું, નંદુનું વજન ખાલી જગ્યા કિગ્રા છે. તો નંદુનું વજન 200 કિલોગ્રામ છે. ત્યાર પછી 22મી ખાલી જગ્યા છે, તમારું વજન ખાલી જગ્યા કિગ્રામ છે. તો તે તમે તમારું જેટલું વજન હોય એટલું તમારી જાતે લખવાનું છે, કેમ કે એમાં ટીચર જવાબ લખાવશે નહીં, કારણ કે બધા વિદ્યાર્થીઓનું વજન કેવું હોય છે બાળમિત્રો? જુદું જુદું હોય છે. એટલે બધાએ આ ખાલી જગ્યાનો જવાબ પોતાની જાતે લખવાનો છે. તમારા કેટલા બાળકોનું વજન ભેગું કરીએ તો નંદુનું વજન જેટલું થશે? તો કેટલા બાળકનું આપણે ભેગું કરીશું ત્યારે કોઈ એક બાળકનું 20 કિલો વજન હોય તો એવા આપણે 10 બાળક ભેગા કરીશું ત્યારે નંદુ જેટલું વજન થશે. બરાબર છે. ત્યાર પછી છે 24મું, હાથીનો ખોરાક જણાવો. તો હાથી શું ખાય છે બાળમિત્રો? હાથી ઘાસ, પાંદડા અને ઝાડની કૂણી ડાળીઓ ખાય છે. ચલો લખો બાળમિત્રો. હાથી ઘાસ, પાંદડા અને ઝાડની કૂણી ડાળીઓ ખાય છે. નંદુના ભાઈઓ અને બહેનો એકબીજાને સૂંઢ મારતા હતા. આ વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું છે. ત્યાર પછી છે નંદુએ તેના ભાઈ બહેનને શું કરતા જોયા? તો નંદુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા. નંદુ શા માટે તેના ભાઈ બહેનો જોડે રમવા જતો ન હતો? તો બાળમિત્રો, એમાં જવાબ આવશે કે નંદુને તેના ભાઈ બહેન મસ્તી કરતાં કરતાં તેના પર ચડે તો તેને વાગી જાય તેની બીક લાગતી હતી, એટલે તે રમવા જતો ન હતો. સમજાણું બાળમિત્રો? ત્યાર પછી 28મું છે, નંદુ કોની પાસે ઊભો રહ્યો? તો નંદુ તેની માતા પાસે ઊભો રહ્યો. તો તેમાં જવાબ આવશે બાળમિત્રો સી. ત્યાર પછી 29મું છે, ખાલી જગ્યાએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યો. તો કોણે? માં આવશે એમાં જવાબ. ત્યાર પછી 30મું છે, નંદુને ક્યાં રમવું ખૂબ ગમે છે? તો બાળમિત્રો, તેને પાણીમાં રમવું ખૂબ ગમે છે. અહીંયા આપણે 30 પ્રશ્ન સુધી જોઈ ગયા છીએ. હવે પછીના વિડીયોમાં બાળમિત્રો આપણે 31મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.